नमस्कार विद्यार्थी मित्रों, श्री अक्षरमूर्ति विद्यामंदिर यूट्यूब चैनल में હું છું આપનું હાર્દિક સ્વાગત કરું છું। વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વિષય ગણિત ક્યાંથી જોવું તેના વિશે આપણે અભ્યાસ કરીશું। તેમાં આપણે પાના નંબર ગણિતમાં પુસ્તકમાં 5 નંબર પર પહોંચ્યા હતા। ચોરસ અને લંબચોરસ બનાવવા માટે આ આકૃતિનો પૂર્ણ કરો। પેટર્ન વિશે આપણે અલગ અલગ આગલા પીરિયડમાં આપણે પેટર્ન વિશે વિચાર અલગ અલગ ભણાવી લીધી। હવે આ આપણે બિંદુઓનો ઉપયોગ કરીને ચોરસ, લંબચોરસ જેવા ત્રિકોણ જેવા આપણે આકારો બનાવવાના રહેશે। ચોકડીમાં આપણે ચોરસ અને લંબચોરસ બનાવવા માટે આ આકૃતિનો પૂર્ણ કરો। જો 5 પાના નંબર ઉપર આપણે આપેલ છે, અધૂરી આકૃતિ આપેલી છે, આપણે આ રીતે પૂરી કરવાની રહેશે। તમારે પાસે પુસ્તક ન હોય પણ ચાલશે, આપણે નોટબુકમાં આ રીતે ટપકા કરીને બનાવીશું। ચોરસ અને લંબચોરસ જેવી આકૃતિ બનાવવાની રહેશે। આપણે આ આપેલું છે તો શું બનશે? આ પૂર્ણ કરવાની રહેશે। ઉપર જેટલા ટપકા બિંદુ વડે જોડી તેટલા આપણે નીચે લેવાના છે। શું બન્યું? લંબચોરસ। એ રીતે આપણે નીચેની આકૃતિ જોઈશું, ત્રિકોણ, અને આ રીતે પૂરી કરીશું। ચોરસ, આ ચોરસ ચારે બાજુ સરખી હોય તેને શું કહેવાય? ચોરસ। લંબચોરસ બે બાજુ કેવી હોય? લાંબી હોય તેને શું કહેવાય? લંબચોરસ। આ રીતે વિદ્યાર્થી તમારે પણ પુસ્તક તમારી સાથે હોય તો પુસ્તકમાં તમારે આકૃતિ પૂરી કરવાની રહેશે। તો હોય તો આપણે નોટબુકમાં આ રીતે ટપકા બિંદુ બનાવીને આપણે આકૃતિ બનાવ ચોરસ, ત્રિકોણ, લંબચોરસ જેવા આપણે આકૃતિ દોરવાની રહેશે। પાના નંબર 6 પર જો નીચે આપેલ બિંદુઓની ગોઠવણીમાં નીચેની વસ્તુઓના ચિત્ર દોરો। પતંગ, પાંદડું, ફૂલ, હોડી, તારો અને માટલું। તેમાં પણ આપણે આ બિંદુઓનો ઉપયોગ કરીને ત્યાં આકૃતિ બનાવવાની રહેશે। નીચે આપેલા બિંદુ ઓની ગોઠવણીમાં નીચેની વસ્તુઓના ચિત્રો દોરો। પતંગ, પાંદડું, ફૂલ, હોડી, તારો, માટલું।
નીચે આપેલ બિંદુઓની ગોઠવણીમાં નીચેના વસ્તુઓના દોરો. પતંગ, પાંદડું, ફૂલ, હોડી, તારો અને માટલું. નીચે આપણે બિંદુઓ બનાવવાના રહેશે. 18 આપણે બિંદુઓ બનાવશું એટલે એમાં કેટલા બનાવશું? 18. તમારે વિદ્યાર્થી મિત્રો આ રીતે બિંદુઓ બનાવવાના રહેશે. નીચે આપેલ બિંદુઓની ગોઠવણીમાં નીચેની વસ્તુઓના ચિત્ર દોરો. નીચેના ચિત્રો આપણે બિંદુઓનો ઉપયોગ કરીને ચિત્ર દોરવાના રહેશે. પતંગ, પાંદડું, ફૂલ, હોડી, તારો અને માટલું. આપણે શેનો ઉપયોગ કરવાનો છે? બિંદુઓનો ઉપયોગ કરીને વસ્તુઓ દોરવાના રહેશે. પતંગ બનાવીશું.
શું કરીએ વિદ્યાર્થી મિત્રો? પતંગ. આ રીતે આપણે બિંદુઓનો ઉપયોગ કરીને ચિત્ર દોરવાના રહેશે. બરાબર વિદ્યાર્થી મિત્રો, આ રીતે સેટઅપ કે આપણે તમારા નોટબુકમાં કરો તો ફૂટપટ્ટી લઈને આડી ફૂટપટ્ટી નીચે ટપકા કરવાનું છે. લાઈન આડી હોવી નીચે જાય નહીં. તો થોડું કેવું આ રીતે બનાવવાના રહેશે. આસુબીનું પાંદડું એટલે જે બીજી વાર ચિત્ર દોરીશું. માટી બરાબર છે વિદ્યાર્થી મિત્રો. હોળી ફૂલ સ્ટાર બનાવશું. સ્ટાર બરાબર. સ્ટાર આ રીતે વિદ્યાર્થી તમારે બનાવવાનું. નીચે આપેલ બિંદુઓની ગોઠવણીમાં નીચેની વસ્તુના ચિત્ર દોરો. પતંગ બિંદુઓનો આપણે ઉપયોગ કરીને દોરવાના રહેશે.
પુસ્તક ચોપડી તમારી પાસે હોય તો આપણે ચોપડીમાં જ બનાવવાના છે. શેમાં બનાવશે વિદ્યાર્થી મિત્રો? ચોપડીમાં જ તે. નો ચોપડી તમારી પાસે ન હોય તો આપણે નોટબુકમાં આ રીતે બિંદુ દોરીને આપણે વસ્તુ ચિત્ર દોરવાના રહેશે. પતંગ છે, પાંદડું, ફૂલ, માટલું, સ્ટાર ને હોડી. આ રીતે વિદ્યાર્થી મિત્રો તમારે પણ બનાવવાના રહેશે. હોમવર્કમાં લેસનમાં તમારે આ બનાવવાનું રહેશે. ને ત્રિકોણ, ચોરસ ને લંબચોરસ એ પણ ટપકાની પણ બે ડિઝાઇન બનાવવાની રહેશે. એક આ બનાવવાનું છે, ચોપડી પુસ્તક તો ચોપડીમાં આ રીતે બનાવવાનું છે, ને ઓલા ચોરસ લંબચોરસ એ બનાવવાનું રહેશે. આ હોમવર્ક માં લખી લો. જોઈ લો. બીજા વાળામાં બિંદુઓ કરી ચોરસ લંબચોરસ એ પણ બનાવવાનું રહેશે. આ લખો સુધી ચોરસ અને લંબચોરસ બનાવવા આકૃતિઓ બરાબર. વિદ્યાર્થી મિત્રો હોમવર્કમાં શું તમારે લખી લાવવાનું કરી લાવવાનું છે? પુસ્તકો તો તમે પુસ્તકમાં આ રીતે દોરવાનું છે, ને આ બીજા ચોરસ લંબચોરસ બે આપેલા છે તો તેને પૂરા કરવાના છે. ચોપડી ન હોય તો તમારે નોટબુકમાં આ રીતે બનાવવાનું રહેશે. ફોટા પાડી દરેક વિદ્યાર્થી મોકલવાના રહેશે.